તાજેતરમાં ખેડા જિલ્લાની અંદર આયુર્વેદિક સિરપના નામે કેફી પીણું પીવાથી 5-1 લોકોના મૃત્યુ થયા હતા તે બાબતમાં નડિયાદ રોડ પોલીસને ગુનો નોંધાયેલો હતો. તે પૈકી 2 આરોપીઓ નીતિન કોટવાણી અને ભાવક સેવકાણી એ બરોડા જિલ્લાના રહેવાસી હોવાનું જણાવેલ હતું અને આ બંને બરોડા શહેર ખાતે ભૂતકાળમાં ગુના નોંધાયેલા હોય માનનીય સીપી સાહેબની સૂચના મુજબ અને સીધા માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ પીસીબી અને એસઓજીની અલગ અલગ ટીમો બનાવી અને આની ઉપર વર્કઆઉટ કરવામાં શરૂ કરવામાં આવ્યું હતું. આરોપીઓના મિત્રો સગા સંબંધીઓ અગાઉ એની સાથે સંકળાયેલા આરોપીઓની પૂછપરછના અંતે આ આરોપીઓ મહારાષ્ટ્રમાં હોવાની પ્રાથમિક માહિતી મળેલ હતી. તે અનુસંધાને પીસીબીની અલગ અલગ ટીમો અને એસઓજીની અલગ અલગ ટીમોને અમે મોકલી આપેલી હતી. ત્યાં નંદુરબાર, પુના, મુંબઈ વગેરે જગ્યાએથી તપાસમાં જઈ ત્યાં હ્યુમન ઇન્ટેલિજન્સ ઊભું કરી માહિતી મેળવવામાં આવી હતી. જે અનુસાર નીતિન કોટવાણી આજે પોતાની ગાડીમાં વકીલને મળવા સારું તથા એનું પરિવાર અહીંયા હોય મળવા સારું બરોડા આવવાનું હોય એને આજ સવારે તરસાલી જાંબુવા રોડ ઉપરથી આજે એની ગાડી સાથે એને અટક કરવામાં આવેલ છે. તેમજ બીજો આરોપી ભાવેક સેવકાણી એ પણ વકીલને મળવા માટે આજે દિલ્હીથી આવવાનો હોય એરપોર્ટ પર ઉતરતા જ અને એરપોર્ટની બહાર આવે તેની પણ એમણે ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ અને ધરપકડની જાણ બંને આરોપીઓ ખેડા રૂરલ પોલીસના ગુનામાં વોન્ટેડ હોય તેમજ રાજકોટ ક્રાઇમમાં જે અગાઉ નકલી સિરપનો ગુનો નોંધાયો હતો એમાં પણ વોન્ટેડ હોય બંને પોલીસને ત્યાં જાણ કરવામાં આવેલ છે. માટે એસઆઈટીની ટીમ રચના કરવામાં આવી છે. આ બંનેના નામ એફઆઈઆરમાં ખોલેલા હોય અને બરોડાના મૂળ રહેવાસી હોય અને અગાઉ પણ આ જ પ્રકારના ગુના નકલી સેનેટાઇઝર અને આયુર્વેદિક સિરપના ગુનામાં સંકળાયેલા હોય બરોડા પોલીસ તરફથી એક સ્પેશિયલ આના માટે અલગ અલગ ટીમો બનાવી અને એ લોકો માટે પાછળ પડ્યા હતા અને એને અટક કરવામાં આવેલ છે. આગળ જે ઇન્વેસ્ટિગેશન થશે એમનો ભૂમિકા છે એ ખેડા પોલીસે સુપરત કરવામાં આવશે. પછી એ લોકો આગળ ઇન્વેસ્ટિગેટ કરશે. આજ બંનેના સવારે જ અરેસ્ટ કર્યા છે અને સીધા બંનેને ખેડા પોલીસને જાણ કરવામાં આવી છે આરોપીનો કબજો મેળવવા માટે. તમને ફર્સ્ટ એક જે નીતિન છે એની ઉપર અગાઉ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ અને આપણે નંદેસરીની અંદર પોલીસમાં 2 ગુના નોંધાયેલા હતા. આની અંદર બંને આરોપી છે. ભાઈ આ અત્યારે લોકો છે મહારાષ્ટ્રમાં અત્યારે બરાબર અમે ત્યાંથી અમે પકડ્યા છે. આજે અહીંયા આવતા અમે આજે અહીંયાથી અરેસ્ટ કરેલ છે. આગળ જ્યાં ક્યાં હતા બનાવ બન્યા પછી ક્યાં હતા એ વધારે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. અત્યારે બરોડામાં કોઈ ગુનો પેન્ડિંગ નથી. બરોડા સિટીમાં હ્યુમન ઇન્ટેલિજન્સ બંને પહેલા બોમ્બે સાથે હતા પછી દિલ્હી હતું. દિલ્હીથી આવતો આજે મેસેજ મળ્યા હતા કે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે કે આવે છે જોવા માટે તેના આધારે અમે અટક કરેલ છે. ભાઈ બંનેના રોલ વિશે અને આ કે ગુનામાં શું છે એ તમને ઇન્વેસ્ટિગેશન ટીમ જે અત્યારે છે ખેડાની અંદર એમના ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવશે પછી તમને કહી શકશે. નીતિન મહારાષ્ટ્રમાં અલગ અલગ જગ્યા એનું પુના મહારાષ્ટ્ર બધે અલગ અલગ બનતું હતું એનું લોકેશન અને છેલ્લે જ્યારે ભારત આવવાનો હતો ત્યારે એમને માહિતી મળેલ છે. બેટર આ ઇન્વેસ્ટિગેશનનો પ્રશ્ન છે અને એ ખેડા એસઆઈટીની ટીમ છે એ આગળ એના પર કામ કરી રહી છે. તો આ બિલકુલ છે આ કેસની અંદર અમે જેમ કહી શકાય કે 95% હ્યુમન ઇન્ટેલિજન્સનો જ ફાળો છે. બરાબર સ્પેસિફિક ના અમે ભૂતકાળ એના સાથે આરોપીઓ હતા એના મિત્રો એના સગા સંબંધી તમામની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ પૂછપરછ કરેલ છે અને સંકલન સીધા સીપી સાહેબના માર્ગદર્શન તમામનું સીધું સુપરવિઝન હતું સાહેબનું અને સંકલન કરી અને આ પીસીબીના સફળતા મળી છે. આ બધું ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. તમને ઇન્વેસ્ટિગેશન ટીમ તમને વધારે કહેશે. અમે આ વિશે બહુ વધારે પૂછો આ વિષય છે સિરપનો આખો કાર એ તમને ખેડા પોલીસને સુપ્રત કરશું એ તમને કહેશે. ના અત્યાર સુધી કશું અમારે અમે બંને આરોપી પૂરતું અમારી તપાસ ફોકસ હતી અને અમે પૂરી કરેલી છે. ઇફ ધે ઇન્સિસ્ટ ઓકે
એ લોકોને ઓલરેડી લિખિતમાં જાણ થઈ ગઈ છે, એ લોકો ટીમ અને એસપી સબ્જેક્ટ મારે વાત થઈ છે, ટીમ મોકલી રહ્યા છે લોકો. થેન્ક યુ.